यस मित्रों, तो आपणे अगाउ जे छे के व्यंजन अने स्वर की माहिती लीधेली, तो के संस्कृत भाषा नी अंदर 13 स्वर छे अने ज्यारे 33 व्यंजनो छे तेने आपणे सरस रीते कोठा आधारित એટલે કે એક કોષ્ટક આધારિત છે સમજવાનો પ્રયત્ન કરી ચૂક્યા છે। હવે આજે સંસ્કૃત ભાષાની જે અન્ય થોડીક લાક્ષણિકતાઓ જે છે વ્યાકરણની દ્રષ્ટિએ કે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે બાકી રહેલી જે પ્રાઇમરી લેવલની આપણે કહી શકીએ કે માહિતીઓનો જે છે આપણે પરિચય લેવાનો છે, તો ત્યારે આપણે જે છે સંસ્કૃત ભાષાનું જે છે અધ્યયન કરી શકીએ, અભ્યાસ કરી શકીએ। આ એટલી બાબતો જે છે તમારા મનની અંદર સ્પષ્ટ રીતે જે છે એ છપાયેલી હોય અથવા વ્યવસ્થિત જે છે તે સમજેલી હોય તે વાત જે છે આગળના સમયમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે। તો વિદ્યાર્થી મિત્રો, નવી જે બાબત છે કે જે કોષ્ટક આધારિત સ્પર્શ કે વર્ગીય વ્યંજન, તમને કહેવામાં આવે કે સ્પર્શ કે વર્ગીય વ્યંજન કોને કહેવાય કોષ્ટક આધારિત, તો ક થી મ સુધીના 25 વ્યંજનો જે છે જેને આપણે વર્ગની અંદર પાડેલા છે, ક વર્ગ થી માંડી ને મ વર્ગ સુધી 5 વ્યંજનના વર્ગ છે, એના જે 25 વ્યંજનો જે છે એને સ્પર્શ અથવા વર્ગીય વ્યંજન કહેવાય છે। કે વર્ગ પાડેલા અને સ્પર્શ થતા હોય કોઈને કોઈ અંગ સાથે જે છે સ્પર્શ થતા હોય તેવા 25 એ 25 વ્યંજનો ને જે છે એ વર્ગીય વ્યંજન અથવા સ્પર્શ વ્યંજન કહેવામાં આવે છે। તો પણ આપણે એક મહત્વની બાબત જોઈ શકીએ કે ક વર્ગ થી જે છે તે ક્યાં સુધી કીધા છે, તો કે મ સુધી, તો ક વર્ગ ની અંદર ક ખ ગ ઘ ડ ચ છ જ જ જ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ, આ જેટલા જે છે 25 એ 25 જેટલા વર્ગીય અથવા સ્પર્શ વ્યંજનો છે તેને તે આપણા શરીરના અંગો સાથે જુદા જુદા એટલે કે મોઢાના જે અંગો હોય છે તેની સાથે કોઈ ને કોઈ રીતે સ્પર્શ થતા હોય તેમ પણ એનો વર્ગ પાડી શકાય છે સંસ્કૃત ની અંદર। ત્યારબાદ નો મુદ્દો જે છે કે સંયુક્ત અક્ષરો જેને જોડાક્ષરો પણ કહેવાય છે, તો સંસ્કૃત ની અંદર ઘણા બધા એવા શબ્દો જે છે કે જે સંયુક્ત અક્ષરો જે છે કહી શકીએ કે એક થી વધારે વ્યંજનો સ્વર વગર ભેગા થઈ જાય ત્યારે સંયુક્તાક્ષર કે જોડાક્ષર બને છે। એક થી વધારે વ્યંજનો સ્વર વગર ભેગા થઈ જાય કે જેની અંદર સ્વરનો ઉપયોગ થયેલો ન હોય તેવા સ્વર વગર ભેગા થઈ જાય ત્યારે સંયુક્તાક્ષર કે જોડાક્ષર બને છે। તેના અર્થમાં તો સ્વર જ હોય, જેમ આપ્યું છે અ અ ઈ અ અને આ પેલા તો સંયુક્ત વ્યંજન છે, બે વ્યંજન અને એક છે સ્વર, ત્યારે જે છે સંયુક્ત અક્ષર તૈયાર થાય છે। અને ઉદાહરણ આપ્યું છે કે ક પ્લસ સ પ્લસ અ સ્વર, તો અક્ષર ક્ષ ક્ષ કરી શકો તમે, તો આજે બે વ્યંજન અને એક સ્વર ના મિલન થી થયે છે, અંતમાં સ્વર છે પણ પેલા બે જે છે શરૂઆતના જોડાક્ષરમાં વ્યંજનો છે ક અને ચ, તો ક્ષ બને। ત્યારબાદ બીજો મુદ્દો જે છે કે જ પ્લસ જ, બંને જ છે એક અનુનાસિક છે અને એક મૂળ જ આપણે કહીએ છીએ કે, તો જ પ્લસ જ પ્લસ અ તો ન કહેવાય, ન અક્ષર કઈ રીતના જ પ્લસ જ પ્લસ અ તે રીતના બે વ્યંજન અને એક સ્વર દ્વારા ન તૈયાર થાય છે। ત્રીજો અક્ષર જે છે કત લખેલો છે, તો ક પ્લસ ત બે વ્યંજન પ્લસ અ કત અથવા ત્ય બે કરી શકો, તો કત જે છે એ જોડાક્ષર બનેલો છે બે વ્યંજન અને એક સ્વર દ્વારા, સ શરણય નો સ ર સ પ્લસ ર પ્લસ દીર્ઘ ઈ, સ પ્લસ ર પ્લસ દીર્ઘ ઈ એટલે કે શ્રી, શું કહેવાશે શ્રી, એનાથી શ્રી અક્ષર જોડાક્ષર બને છે। પ પ્લસ ર બે વ્યંજન પ્લસ અ એટલે કે પ્ર, પ પ્લસ ર પ્લસ અ પ્લસ
બરાબર જે છે પ્ર તો બે વ્યંજન અને એક સ્વરથી પ્ર બનેલો છે જોડાશે ત પ્લસ ર પ્લસ આ અહીંયા જે છે ત અને ર બંને વ્યંજન છે જ્યારે આ જે છે એ સ્વર છે એટલે એનાથી બેનો ત્રા આ રીતના સંસ્કૃતની અંદર ઘણા જે છે વ્યંજનો તે છે બે વ્યંજનો થી ભેગા મળી અને જોડાક્ષર બને છે સંયુક્ત અક્ષર તૈયાર થાય છે આવા તો સંસ્કૃતની અંદર ઘણા બધા એવા શબ્દો હશે કે જે જોડાક્ષર સંયુક્ત અક્ષરની અંદર જે છે એ ઉપયોગ કરી શકો ને તમે આમ પણ સમજવા જાઓ કે કોઈ અક્ષર ને જે છે વ્યવસ્થિત તમારે જોવો હોય તો એ કઈ રીતના તૈયાર થાય છે તે પણ હું વર્ણન અહીંયા કરી શકું દાખલા તરીકે જે છે ક બને છે તો એકલો જે વ્યંજન છે તો તે કઈ કામનો નથી કારણ કે એને પૂર્ણ કરવા માટે સ્વરની જરૂર પડે કોઈ પણ વ્યંજન તો પ્લસ જે છે એ અ જોડવામાં આવે તો પૂર્ણ ક તૈયાર થાય સ્વર અને વ્યંજનના મિલન જે છે તે સંપૂર્ણ બને છે સ્વર જે છે એકલો જ આજે ખોડાની નિશાની જે છે અધૂરો બતાવે કે સ્વર વગર વ્યંજન અધૂરો કહેવાય જ્યારે સ્વર જે છે તો સ્વતંત્ર લખી શકાય અને બોલી શકાય એટલે વિદ્યાર્થી મિત્રો ક પ્લસ અ ત્યારે ક તૈયાર થાય એવી રીતના ખ ગ બધામાં અ ઉમેરાય સ્વર ત્યારે જે છે પૂર્ણ બને છે એટલે આ એક અક્ષરની જે છે એ ખાસ કરીને ઓળખવા માટે થાય સંધિના નિયમોમાં પણ ખૂબ ઉપયોગી બની શકે એટલા માટે આ જોડાક્ષરો દ્વારા પણ તમે ઓળખી શકો છો તો કોઈ પણ શબ્દ ને જે છે એ આ રીતના જુદો પાડવું હોય ખાલી અક્ષર ની દ્રષ્ટિએ સંધિ છે તો બે શબ્દ ની પડે પણ એક એક અક્ષર ને તમારે જયારે જુદો કરવો હોય તો તે તમે આ રીતના તૈયાર કરી શકો છો તો એવા પણ પ્રશ્નો તમારે ગુજરાતીમાં પણ આવે છે અને સંસ્કૃત ની અંદર પણ જે છે એ આવતા હોય છે તો ખાસ કરીને આ જોડાક્ષરો અને કઈ રીતના જે સ્વર અને વ્યંજન નું મિલન થઈ જાય છે એ કોઈ અક્ષર ની તૈયારી થાય છે તો તે પણ સમજવી બહુ વધારે માં વધારે જે છે અગત્યની છે ત્યારબાદનો મુદ્દો જે છે એ વિસર્ગ છે તો સંસ્કૃત ભાષાની અંદર વિસર્ગનો મુદ્દો જે છે કે દાખલા તરીકે રામહ અને દેવહ આ શબ્દોમાં મ અને બ પછી રામહ અને દેવહ આ શબ્દોમાં મ અને વ પછી ગુરુ વિરામ જેવું જે ચિહ્ન દેખાય છે તેને વિસર્ગ કહે છે ગુરુ વિરામ આ જે બે બિંદુ આપેલા છે તેને વિસર્ગ કહેવામાં તો સંસ્કૃતની અંદર જેમ અનુનાસિકની જરૂરિયાત પડે છે તે રીતના વિસર્ગની પણ જરૂરિયાત પડે છે કે રામહ દેવ શબ્દોમાં મ ને બ પછી ગુરુ વિરામ જેવું જે ચિહ્ન દેખાય છે તેને વિસર્ગ કહે છે આ વિસર્ગની વ્યાખ્યા છે અને એ સમજવી પડે સંસ્કૃતની અંદર જે છે તો એક અનુસ્વાર જે છે તે ઉપર બિંદુ કહેલું હોય દાખલા તરીકે રામમ શબ્દ લઈએ છે આ છેલ્લા શબ્દ ઉપર જે બિંદુ છે એનો અનુનાસિક કહે છે શું કહે છે અનુનાસિક ત્યારે વ્યંજનના આધારિત જે છે તો રામમ સામાન્ય રીતે જે છે એક ખોડો મ અધૂરો મ મૂકી શકો અનુસ્વાર જ્યારે વિસર્ગની વાત કરવામાં આવે તો રામહ શબ્દ પછી જે બિંદુ ગુરુ વિરામ દેખાય છે તેને આપણે શું કહીએ છીએ રામહ આ વિસર્ગ જે છે તેને ઉચ્ચારણ જે છે વર્ણવો કઠિન છે કોઈ શબ્દમાં વિસર્ગ જે છે તે તો છતાં તેના ઉચ્ચારણની છતાંનો સામાન્ય ખ્યાલ નીચે પ્રમાણે આપી શકાય છે કે બાલહ બોલીએ આપણે તો બાલહ નો ઉપયોગ કરીએ બાલા આ બોલીએ શબ્દ તો બાલા હા આ બોલીએ છીએ વિસર્ગનું ઉચ્ચારણ ખાલી સમજવામાં મુનિહ તો મુનિહી ઈ પ્રત્યે લાગે નદીહી તો નદીહી ગુરુહ તો ગુરુ ખાલી ઉચ્ચારણની દ્રષ્ટિએ સમજવા વધુ તો વધુ હા વધુ કવે હ કવે હે દેવે હે દેવે હી ભાનો ભાનો હો ગૌ ગહુ તો આ રીતના ખાલી ઉચ્ચારણની દ્રષ્ટિએ સમજવા માટે
કોણ તરીકે વિસર્ગને તમે ઉપયોગ કરી શકો, બાકી કઠિન છે કારણ કે એનું ઉચ્ચારણ શક્ય નથી. તો બોલીએ તેના આધારે હ હી એવા શબ્દો દ્વારા તમે વિસર્ગને જાણી શકો. ત્યારબાદ જેમનો મુદ્દો જે છે કે સંસ્કૃત ભાષા અને આપણી રાષ્ટ્રભાષા જે હિન્દી જે છે તેની ખાસિયતા જે છે, તો કે દેવનાગરી લિપિ અથવા નાગરી લિપિ કહેવાય છે. બંને ભાષા જે છે દેવનાગરી લિપિ કે નાગરી લિપિ ની અંદર એનું વર્ણન થાય છે. દેવો દ્વારા બોલવામાં આવતી અને નાગરી લિપિ તે શરૂઆત ની અંદર જયારે પણ ધરતી ની શરૂઆત અને સ્વર્ગમાં હતું ત્યારે દેવો દ્વારા બોલાતી. હવે નાગરી લિપિ જે છે નાગરિકો દ્વારા બોલાય છે, એટલે આપણે ભારતના લોકોની અંદર જયારે હિન્દી ભાષાને જે છે અપનાવી છે રાષ્ટ્રભાષા તરીકે, તો તે પણ જે છે સંસ્કૃતની જેમ નાગરી લિપિ અથવા દેવનાગરી લિપિનો જ એક ભાગ છે. તો આ બંને ભાષા જે છે શિરોરેખા આધારિત ભાષા છે. આપણે બંને ભાષાને જોવા જઈએ હિન્દી છે અને સંસ્કૃત છે, તો બંને ભાષાની અંદર જે લખાણ હોય છે તેની ઉપર લિપિ કરવામાં આવે, શિરોરેખા કરવામાં આવે. આ શિરોરેખા આધારિત ભાષા બીજી કોઈ ભાષામાં શિરોરેખા કરવામાં નથી આવતા, જ્યારે સંસ્કૃત અને હિન્દી ભાષાની અંદર શિરોરેખા જે છે એ સર્વમાન્ય ગણવામાં આવે છે. શિરોરેખા વગરની ભાષાથી સંસ્કૃત અથવા હિન્દી કરી શકાતી નથી. તો આ એટલી બાબતોનો આપણે પરિચય લીધો, ટોટલ 9 બાબતોનો જે છે પરિચય આપણે વિદ્યાર્થી મિત્રો લીધેલો છે કે સંસ્કૃતની અંદર વર્ણથી શરૂઆત થાય, વર્ણન વર્ણ કેટલા છે તે, સ્વર સ્વરના પ્રકાર, વ્યંજન વ્યંજનોના પ્રકાર સ્થાનની દ્રષ્ટિએ અને વર્ગની દ્રષ્ટિએ, સ્પષ્ટ વ્યંજનો કેટલા છે, સંયુક્ત અક્ષરો ક્યાં ક્યાં છે, વિસર્ગ કોને કહેવાય, પછી દેવનાગરી લિપિ કોને કહેવાય, અનુનાસિક કોને કહેવાય છે, આ બધી જે છે એ ભાષાની શરૂઆતની જે છે માહિતી કહી શકાય. જ્યારે પણ એટલી બાબતો સમજવામાં આવે કે પછી જે છે એ સંસ્કૃતનો અભ્યાસ જે છે તે શક્ય બને છે. તો વિદ્યાર્થી મિત્રો આ નવે નવે બાબતો જે છે તે વ્યવસ્થિત જે છે એ સમજવાની અને વારંવાર જે છે એને પ્રયત્ન કરી અને વાંચવાની, કારણ કે આગળ જતા જે છે એ સંસ્કૃત ભાષાની અંદર આ બધી બાબતો જે છે અતિ મહત્વની છે. એટલા માટે જયારે પણ હું સમજાવતો હોઉં છું ત્યારે બીજા દરમિયાન જે છે સમજવાનું ને તેની સાથે છે લખતું પણ જવાનું, એટલા માટે હું એ બોર્ડ વર્ક ઉપર જે છે સમજાવવું પણ છું અને બોર્ડ વર્ક ઉપર લખવું પડશે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો કે આ જે નવે નવ બાબતો જે છે એ વ્યાકરણ શીખવા માટે અતિ મહત્વની ગણવામાં આવે છે. એમાં સ્વર વ્યંજન દેવનાગરી લિપિ વિસર્ગ જે છે તે સંસ્કૃતની અંદર અઢળક પ્રમાણમાં વપરાય છે. એટલા માટે થઈને આ પ્રાથમિક માહિતી જે છે એ દરેક ધોરણ જ્યાંથી સંસ્કૃતની શરૂઆત થાય છે તે ધોરણોની અંદર અત્યંત ઉપયોગી બને છે અને ભાષાને શીખવા માટે ખૂબ જ જરૂરી છે. કોઈ પણ ભાષા હોય તેને શીખવા માટે થઈને આ પ્રાથમિક માહિતી જે છે તે ખૂબ જ જરૂરી છે. તો આ વ્યાકરણની એટલી માહિતીનો જે છે આપણે આજે માહિતી લીધી છે. એ સિવાય જે છે વિભક્તિનો પરિચય છે એ આપણે નવા લેક્ચરની અંદર જે છે એ વાત કરશું કે વિભક્તિ કોને કહેવાય, વિભક્તિના રૂપો શું છે સંસ્કૃતની અંદર. તો વિભક્તિની વાત જે છે એ આપણે પાછા લેક્ચરની અંદર કરશું. તો ત્યાં સુધી બધાને અસ્તુ. વિદ્યાર્થી મિત્રો બધાને મારા નમસ્કાર. હવે આપણે અગાઉ જે છે વ્યાકરણના મુદ્દાની અંદર જોઈ ગયા છે કે સ્વર અને વ્યંજનો જે છે અને સંસ્કૃત ભાષાની પ્રાથમિક માહિતી વિશે જે અગત્યની છે તેના વિશે આજે આપણે એવા જ મહત્વના કહી શકીએ તેવા સર્વનામની વાત કરવાની છે. કારણ કે વારંવાર જે છે એ આપણા સંસ્કૃત ભાષાની અંદર જે છે તે નામના બદલે કોઈ પણ વ્યક્તિના નામના બદલે જે છે સર્વનામનો ઉપયોગ વધારે થાય છે, ને વ્યક્તિ હોય અથવા વસ્તુ હોય. તો આજે વારંવાર સર્વનામો જે છે તેને યાદ રાખવા કઈ રીતના તૈયાર કરવા તે માટે થઈ અને અહીંયા જે છે સર્વનામનો મુદ્દો આજે આપણે લેવાનો છે. તો ખાસ કરીને સર્વનામ એટલે વિદ્યાર્થી મિત્રો જે કંઈ પણ અહીંયા લખેલું હોય છે એ લેક્ચર દરમિયાન સમજાવવામાં તો આવે છે,
સાથે સાથે તમારે લખવાનું પણ રહેશે અને પાકું કરવાનું રહેશે, પાકી બુકની અંદર પણ લખવું પડશે ફરજિયાત, અને જ્યારે પણ સ્કૂલ ખુલે ત્યારે આ બધી વસ્તુ જે છે તમારી પાસે હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, હોમવર્કની અંદર પણ આવી જાય છે અને સમજવાનું છે. તો પહેલા આપણે એની વ્યાખ્યા સમજીએ કે સર્વનામ એટલે શું. નામના બદલે વપરાતા શબ્દને સર્વનામ કહે છે. નામના બદલે વપરાતા શબ્દને જે છે તે સર્વનામ કહેવામાં આવે છે. તો સંસ્કૃત સાહિત્યની અંદર વ્યાકરણની અંદર જોવા જઈએ તો પેલા તો વચન છે એ જોવા પડે કે જ્યારે કોઈ એક વ્યક્તિ અથવા વસ્તુ માટે વપરાતું હોય ત્યારે એકવચન નું રૂપ વપરાય છે. એકવચન કે છે જે કયા પેલું જે છે એ એકવચન ના રૂપો આપેલા છે. ત્યારબાદ દ્વિવચન એટલે કે બે વ્યક્તિ માટે, બે વ્યક્તિ અથવા બે વસ્તુ માટે દ્વિવચન ના રૂપો વપરાય છે. જ્યારે બહુવચન કે એટલે કે બે કે તેથી વધારે જેટલી હોય એટલી વ્યક્તિ અથવા વસ્તુ માટે બહુવચન ના રૂપો વપરાય છે. તો કાળ હોય અથવા સર્વનામ હોય અથવા વિભક્તિના નામો હોય તો તે બધાની અંદર જે છે એકવચન દ્વિવચન અને બહુવચનના રૂપો જે છે એ અલગ અલગ પડતા હોય. આ સિવાય અહીંયા જે એકવચનની અંદર આપણે કીધું છે પુલિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, તો તે લિંગવચન પણ જે છે સંસ્કૃતની અંદર ત્રણ આવેલા છે. પુલિંગની અંદર માત્ર પુરુષ જાતિ માટે વપરાય છે પુલિંગ લિંગ વચન. તો પુલિંગ જે છે સર્વનામ હોય કે કોઈ પણ વસ્તુ હોય તો એ પુલિંગ જે છે એ લિંગ વચન ની અંદર પડે. સ્ત્રીઓ માટે સ્ત્રીલિંગ વચન અને જે નાન્યતર જાતિ હોય તેના માટે નપુંસકલિંગ. તો આ રીતના ત્રણ વચન હોય તેવી રીતના રૂપોની અંદર ત્રણ વચન હોય તે રીતના જાતિની અંદર તો પુલિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ તો આ ત્રણે ત્રણ નો જે સમાવેશ થાય. બીજી ભાષાઓની અંદર જે છે એ માત્ર એક વચન અને બહુવચન ના રૂપો હોય કોઈ પણ વ્યાકરણ ના મુદ્દા. જયારે આપણે સંસ્કૃત ની અંદર એક વચન અને બહુવચન ના રૂપો જે છે તેની સાથે દ્વિવચન ના રૂપો પણ આવે છે. તો કોઠા આધારિત આપણે સર્વનામ ને જોઈએ. જયારે એક વચન ની અંદર અહમ એટલે કે હું, અહમ એટલે કે હું આપણા માટે વપરાણું છે અહમ એટલે હું. જ્યારે દ્વિવચન બે વ્યક્તિ માટે વપરાય ત્યારે આવામ એટલે કે અમે અથવા આપણે બે, આવામ અમે અથવા આપણે બે. જ્યારે બહુવચન ની અંદર જે છે વયમ, વયમ એટલે કે અમે અથવા આપણે બધા. વયમ જે છે બહુવચન રૂપ છે એટલે પાકું કરવું હોય તો ત્યારે અહમ આવામ વયમ, અહમ આવામ વયમ. ત્યારબાદ બીજી વ્યક્તિ માટે જયારે વાપરીએ આપણી સામેની વ્યક્તિ માટે ત્યારે ત્વમ એકવચન માટે ત્વમ, ત્વમ એટલે કે તું. યુવામ, યુવામ એટલે તમે બે અને યુયમ એટલે કે તમે બધા. તો એને પણ આપણે યાદ રાખવું તો ત્વમ યુવામ યુયમ, ત્વમ યુવામ યુયમ. ત્યારબાદ નપુંસકલિંગની અંદર જાય એટલે પુલિંગ ની અંદર અન્ય પુરુષ ની અંદર જાય તો સહ, સહ એટલે કે તે અથવા પેલો, પણ પુલિંગ સર્વનામ છે. કેવું છે પુલિંગ પુરુષ જાતિ માટે વપરાય છે. સહ તૌ તે બે પુલિંગ માટે વપરાય અને તે એટલે તે બધા તેઓ એટલે સહ તૌ તે, સહ તૌ તે. આ રીતે યાદ રખાય. ત્યારબાદ સા, સા એટલે કે તે, તે અથવા પેલી. ત્રિજાતિ માટે વપરાય છે સ્ત્રીલિંગ, જે કોઈ પણ નામ હોય તેના બદલે સા વપરાય છે એટલે સા એટલે તે અને પેલી. તે એટલે તે બે, તે તો છે વારંવાર આવેલું છે એટલે ખ્યાલ આવી જાય. તે બે એમાં ફલાવવું પડે અને તે બધામાં ફલાવવું પડે તો તે બે. અને સાહા એટલે કે તે બધી એટલે સાહા, સા તે તાહા, સા તે તાહા. તત, તત એટલે તે અથવા પેલું. નપુંસકલિંગ ની અંદર સર્વનામ વપરાય છે તત એટલે પેલું, તે અથવા પેલું.
અને તે એટલે કે બે દ્વિવચન ના રૂપ ની અંદર અને તાની એટલે તે બધા તદ તે તાની તદ તે તાની એસહ એસહ એટલે આ પુલ્લિંગ આ તો આપણે સામાન્ય રીતે વારંવાર વપરાતા સર્વનામો છે એસહ એટલે પુલ્લિંગ માટે વ્યક્તિ અથવા એક વ્યક્તિ અથવા વ્યક્તિ માટે તો આ બે દ્વિવચનો એકે આ બધું બધા એટલે એસહ એતો એતે એસહ એતો એતે એસા એસા એટલે આ પણ સ્ત્રીલિંગ માટે વપરાય છે એક વચનનું સર્વનામ જ્યારે એતે આ બે દ્વિવચન રૂપ અને એતાહ આ બધી એસાહ એતે એતાહ એસાહ એતે એતાહ એતત આ પણ નપુંસક લિંગ છે નાન્યતે જાતિ માટે વપરાય છે એકે આ બે અને એકતાની આ બધા તો એતત એતે એતાની આ રીતના સર્વનામના જે સર્વસામાન્ય કહી શકીએ વારંવાર વપરાતા હોય એવા દરેક સર્વનામોનો એમ ઉલ્લેખ કરેલો છે એટલે તૈયાર કરવા માટે થાય અને મહત્વના કહી શકો કે નામના બદલે વપરાતા શબ્દને સર્વનામ કહે છે એટલા માટે વાક્યની અંદર બહુ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને અહમ ગચ્છામિ હું જાઉં છું અવામ ગચ્છ ગચ્છાવહ અમે બે જઈએ છીએ અને વયમ ગચ્છામહ અમે બધા જઈએ છીએ તો આ પ્રમાણે પણ વાક્ય તૈયાર થઈ શકે છે એટલે અહમ આવામ વયમ ત્વમ યુવામ યુયમ સહ તૌ તે સા તે તા તત તે તાની એસહ એસ એતો એતે એસાહ એતે એતાહ એતત એતે એતાની એટલા રીતના તૈયાર કરવા માટે જે છે સરળતા રહેશે તો સર્વનામ તો જે છે ખાલી પ્રમુખ કહી શકો એવા સર્વનામો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલા છે બાકીના સર્વનામોના કોષ્ટક તો ઘણા બધા છે એમાં ખાસ કરીને જે સર્વનામનો વારંવાર ઉપયોગ થતો હોય બધાની અંદર દરેક ત્રણે ત્રણ લિંગ વચનોમાં પુલિંગ હોય સ્ત્રીલિંગ વચન હોય અથવા નપુંસકલિંગ હોય તો તેની અંદર જેનો વારંવાર ઉપયોગ થતો હોય તો તે જે છે અહમ ત્વમ વાળા આવામ યુવમ વયમ યુયમ એટલે અહમ આવામ વયમ જે છે તે બધા જે છે અસ્મદ સર્વનામના રૂપો છે એનો પોતો આખો છે જ્યારે એ ત્વમ યુવામ યુવમ જે છે યુષ્મદના તો એ પણ આપણે પાછળ જે જ્યારે પણ લેક્ચર લેવા છે ત્યારે એ નહીં વાત કરશું સર્વનામો પણ છે એ ઘણા બધા હોય છે તો પ્રાથમિક લેવલે જે છે એ એટલા સર્વનામોની આપણી પાસે માહિતી હોવી જોઈએ વિદ્યાર્થી એટલે સર્વનામની જે છે એ સંપૂર્ણ માહિતી જે છે એ તમને આ લેક્ચર દરમિયાન જોઈ છે એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને જેટલી પણ પ્રાથમિક માહિતી કરાવશું વ્યાકરણને લગતી એ બધી બુકોની અંદર લખેલી હોય છે અને વ્યવસ્થિત જે છે એ બાકી કરવાનું છે તો ત્યારે તમને ખ્યાલ આવશે કે વ્યાકરણના મુદ્દા જે છે શરૂઆતથી કરવામાં આવે ને સમજવામાં આવે તો સંસ્કૃત ભાષા જે છે એ સરળતાથી સમજશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે આપણો આજનો લેક્ચર હું પૂરો કરું છું ત્યારે પાછા મળશું ત્યારે વ્યાકરણના નવા મુદ્દા સાથે મળશું તો ત્યાર સુધી બધા રિવિઝન કરતા રહો અને બધાને મારા અસ્તિત્વ